કે કૃષ્ણ ભગવાન ગણેથી નીકળ્યા હતા ને તો એણે બોલ દીધો હતો કે તમે આમના માલ ચારતા જ રહેજો અને આગળ વગડાની હવા લેતા રહેજો. અમે વર્ષોથી ઘેટા બકરા જ રાખતા હતા, વર્ષોથી. અમુક ટાઈમ ઉપર અહીં કચ્છમાં આવી શકતા, અમુક વખત ના આવી શકતા, તો અહીંયાથી વડોદરા રહેતા, વડોદરાથી રાજસ્થાન જતા, 450 થી 500 કિલોમીટર અંતર થતું. તો એ સારી રીતનું હતું. પછી વિરાંગવામ છે, ધ્રાંગધ્રા છે, આટલા બધા ગામડા હતા. પણ તેડી એ દેશ મૂકી કરીને અમે અહીં કચ્છની અંદર આવ્યા ને એટલે એ પછી ગામ બધા અમને ભૂલાઈ ગયું. અને તમને અક્ષર માથે મૂકી દીધા હતા. કેમને કે ગામડાનું માણસ હતું ને શહેરનું માણસ હતું એને અક્ષર માથે મૂકી દીધા. હવે અક્ષર તો જો સાચો થાય ને તો એમને પ્રેમાટ મળી જાય છે અને અક્ષર ખોટો થાય છે ને તો એને પ્રેમાટ મળી જાય છે. અને અમારે તો બહુ મહેનત કરવી પડે. હવે તમે જેમ છોકરું આપણે ઉછેરી મોટું કરીને એમાં આપણે ઘેટડાનું બચ્ચું મોટું કરવું પડે, બકરીનું બચ્ચું મોટું કરવું પડે, ઊંટને પાણી પીવડાવવું પડે, એનો માલ કતરવો પડે, પછી સાંજે સવારે એના રોટલા ઉના કરવા પડે, આવા સીમાડામાંથી લાકડા લેવા પડે, પછી એ 3 મારીંગા ભેગા કરીને ચૂલો ફૂંકવો પડે, ટાઢ હોય તડકો હોય એનામાં બધું આપણે કરવું. ભગવાનના ગોવારિયા કહેવાય. અને એ તો શહેરમાં રહેવાવાળા સુખી માણસ એને કાયમી રોડ ઉપર હાલવા જવું પડે. અમારે કંઈ હાલવા ના જવું પડે, કાયમી ટેલિંગ દેવા જવું પડે ને. ડૉક્ટર એમ કે તમે હાલચાલ કરજો, હું ટેબલ ઉપર બેહીને તો અમારે તો કાયમીનો પગ પર હશે, કાંઈ હોય જ નહીં કાંઈ. પછી ઉપાડી દઈ, ઢગલા કરી દઈ, પછી સારી, પછી જ્યાં સુધી સારી ત્યાં સુધી એમાં બેસવા દે. પછી તો એને વાવવું હોય એટલે અમારું નેહળા ઉપર લેવા પડે ને. પછી કોઈ બેસવા દે ભલે ન કર, ક્યાંક ધણહેર હોય ત્યાં જાય લે. ઝીણો માલ છે તો માણસો શું વિચારતા કે આ તો જાનવર છે. અમારી બી ગણતરી પણ જાનવરમાં થતી. જાનવરની ચરાઈ કરતા અમારી જાનવર, અમે આ જંગલ છે આમાં હોય, આમ જંગલમાં જ હોતા. હવે આજે બધા મોટા માણસો ખાટલામાં હોય છે કે અમે અહીં જ ત્રપાળ વસાઈને હોઈ જતા. અમારી બાજુ સાપે પણ રહેતો, સાપે અમારા વસણમાં હોઈ જતો. અમને કોઈ નહીં, બધી કુદરતની બધી કળા હતી. कर मेहर को माल दे नन्यार मुदे हालत, कर मेहर को माल दे नन्यार सादे हालत. આ જીવના ભુજની આજુબાજુ બધે અમે કાઢતા ને આ બધા ડુંગર હતા. આની અંદર તો ગુંદી, ગણગીટી, લુસકી, કિંદુરી આવા જાત જાતના ઝાડ થતા. જ્યાં અત્યારે અહીંયા સમૃદ્ધિ વન બને છે ત્યાં એ ડુંગરની અંદર જે જગ્યાએ જાનવરો ચરતા હતા, જે જગ્યાએ મોટા મોટા ગૌચરો હતા, જે જગ્યાએ મોટા મોટા જંગલો હતા, જે જગ્યાએ પાણીના મોટા મોટા સરોવરો હતા, એ તો બધા જ શહેરોએ કબજે કરી લીધા.
લગ્ન પહેલાં હું ત્યાં મમ્મીને ઘરે નખત્રાણા. હા, એ લોકોને ત્યાં ના અમારે આ ન માલે તો ત્યાં તો છે ગાય એવું છે. હા, ગાય છે. પણ અહીંયા આવીને એટલે જ મેં ઊંટ આવીને અહીંયા જ જોયા છે. એમાં તો કોઈક દિવસ જોવા મળતા ભલે, પણ અહીંયા સમજી લો કે આવી એટલે એ લોકો કને તો એનો એ જ ધંધો છે. મને તો કંઈક અલગ જોવા લાગ્યું, કેમ કે કોઈક દિવસ ગઈ જ ન હતી ને, પહેલી વખત જ ગઈ હતી. ભલે મને રહેવાની ત્યાં મજા આવી એકદમ, પણ મન થાય રહેવા માટે. પણ સમજી લો કે અહીંયાનું સિટીનું ને ત્યાં વગડામાં રહેવાનું બહુ અલગ થઈ જાય ને. અમારે ઉટીમાં સમજી લો મારા હસબન્ડ અને મારા સસરા એ લોકો રહે છે ત્યાં. અમે ભુજમાં સમજી લો છોકરાને ભણતરના લીધે જ બધા રહી છે. હા, કેમ કે હવે ત્યાં પછી ભણવાનું તો સેટિંગ થાય જ નહીં ને કાંઈ. હા, જોવે ને, કેમ કે અમે શહેરમાંથી જાય એટલે એ લોકોને એવું લાગે ને કે શહેરમાંથી આવ્યા જ છે. હા, એટલે એ લોકોને એવું લાગે કે એ શહેરમાં અહીંયા આવ્યા છે. હા, એ શહેરવાળા માને એમને. હા, આ ગામમાં જ્યારે ગામડા તમે આવીને કીધું જ ને કે ઊંટડીવાળાને ઘરે જવું છે, તો બધા એવી રીતના તરત જ ઓળખી લે એમને. અને હા, ભલે ઓળખવામાં એમ કે અમને અંદરથી બહુ છે અલગ લાગે કે એવી રીતના અમારે ઓળખાણ છે. મજા પણ બહુ આવે કે એક ઓળખાણ છે ને અલગ. હા, અલગ જ છે ને ઓળખાણ. બીજું તમે સૌથી હવે તમને અગર તમે કહે કે તમને મજા આવે ત્યારે તો તમે ક્યાં રહેશો? મજા આવે ત્યારે તો સમજી લો ને, એમ કોઈ કંઈક મજા આવે ત્યારે તો અમે ઊંટડીમાં રહેવામાં તૈયાર છીએ, પણ પાછળ પછી છોકરાવાળું પ્રોબ્લેમ થાય તો અમને મજા આવે છે. વગડામાં ખરેખર મજા આવી રહેવાની. તે હું ગઈ પણ મને તો બહુ જ મજા આવી રહેવાની. શહેરમાં જો કે આ ઘેટા બકરાના વેપારી હોય ને તેવી જ રીતે વેપારી હોય માવાના, એ આવે ને અમને પૂછે કે કેટલા ભાવમાં દેવો છે એવી રીતે. તો તમે એકલા જાઓ? હા, ના, અમે 2 જણા હોય તો 2 જણા જઈએ, એક હોય તો એક જઈએ. બેન એકલી હોય છે? હા. કેવી રીતે જાઓ? બસમાં બેસીને, કોઈ સાધન મળે તો એમાં, નહીં તો હાલીને એવી રીતે. બીક ના લાગે? બીક લાગે, કોને સાથે લઈ જવું? ન લાગે, કારણ કે અમારે જવું જ પડે વેચવા, એટલે તો હવે તમને આદત થઈ ગઈ? આદત થઈ ગઈ. વગડામાં ફરેલી હોય ને એને તો 10 કિલોમીટર ચલાવો તો કોઈ વાત નહીં, ઘટે નહીં. પછી સામી આવતી હોય ને કદાચ 10 જણા એની બાજુમાંથી નીકળતા હોય ને તો હિંમતવાળી બાઈ હોય, એક બાજુથી ચંપલ ઉપાડે, એક બાજુથી ધોકો ઉપાડે. કે આ એ મનુષ્ય અવતાર છે અને આપણે મનુષ્ય અવતાર છે, પણ આપણે એક જ અક્ષરમાં પાછળ રહી ગયા, મારી પડાઈ નહોતી હંગરી. એટલે શહેરને જોઈને એવું લાગે છે કે જો આ અમે અત્યારે આજની તારીખમાં શહેરમાં બેસવા માંગીએ, પણ ધંધો બદલાવીને તો શહેરની અંદર બેસી શકીએ. જગ્યાએ હોય છે એમાં કાંઈ વાંધો નથી, પણ શહેરની અંદર કોઈ એવા કાનૂનનો વિચાર કર્યો જ નથી કે આની અંદર પશુપાલક લોકોને કેટલી અડચણ થશે, ખેડૂતોને કેટલી, કિસાનોને અડચણ થશે. એમાં જો બેન જે ભાઈ પ્રતાપને જે આર્યો ગાંધીધામ અને કંડલા શહેરનો વસાવત કરી, પણ એમણે એ સંસ્કૃતિનું નથી વિચાર્યું, એમણે આ સંસ્કૃતિને દોહનનું વિચાર્યું છે કે ગાડીવાળાઓના આટલા રસ્તા હોવો જોઈએ, અહીંયા પૈસાવાળાઓનો અહીંયા ગાર્ડન હોવું જોઈએ, અહીંયા મોટા મોટા લોકોના બાળકો ભણે, અહીંયા ખેલકૂદ કરે, અહીંયા કરે. માલધારીઓના બાળકો ક્યાં શિક્ષણ લે, કઈ જગ્યાએ એમનો માલ સવલતવાળો કે સુવિધાવાળો રહે, એ પણ ક્યાંય એમણે સોચ્યું નથી. અમને એમ સારું લાગે કે સિટીની વ્યવસાય હોય તો બાળક આપણા સુખી હોય, આપણી પત્ની સુખી હોય, એવું બધું લાગે. પણ અમારે મૂળ વાત તો ઘેટા બકરા એટલે અમારે વ્યવસાય એ જ અમારે મોટે, અમારે એના હિસાબથી જ અમે ઉજળ્યા. તો તમને એમ ના લાગે કે અમારે વ્યવસાય એક બે ને એકે નહીં, જે છે એ અમારા માટે શું. હા, શહેરમાં રહેવું પણ શું કરવા, બકરા તો કોણ ચાલવે છે એને, કોણ બધું એનું કરે. ગામડામાં તો બહુ ઈચ્છા હતી ભણવાનું, તમારી જેમ મોટું બનવાનું, ચેન્જ પહેરવાનું, પણ એ તો કંઈ સપનું પૂરું જ ના થયું.